तो आज आप आ वीडियो में स्टैंडर्ड थर्ड गुजराती मीडियम विषय ईवीएस एट के पर्यावरण आसपास एम लेसन नंबर 3 पानीज पानी एना विषय आप चर्चा करीशू। तो चलो लेसन नंबर 3 पानीज पानी। तमने बधाने ख्याल है कि आ पानी है ये क्या थी आवे छे? हाँ, आजकल वर्षा ऋतु चली रही है एट्ले चोमासु, तो वरसाद ने कारण आज धरती पर चार बाजू आप पानी पानी जोईए छे, बराबर। अने कोईपण व्यक्ति के जेने पानी वगर क्यारे चाली न सकाय, बराबर। एटले पानी छे केवी छे, अमूल्य संपत्ति छे आपणी। हवे एना विषे तमने काव्य आपेली छे जे आपणे जोईए। पाणी તમેના બગાડો આ પાણી અણમોલ છે, જીવતરનો એના વગર છેડો આ પાણી અણમોલ છે। જો આપણે કુદરતી રીતે પાણી તો મળે જ છે, પરંતુ પાણી ને આપણે વેડફવું ન જોઈએ, એનો દુરુપયોગ ન કરવો જોઈએ, કારણ કે પાણી કેવી અણમોલ ચીજ છે, બરાબર। એના વગર આપણે જીવી ન શકીએ, એટલે જીવતરનો એ છેડો કહેવાય છે, બરાબર। ઝરમર ઝરમર વરસાદ વરસતો, નદીઓ નાળાને તળાવ છલકાવતો, સાગરમાં ચડતો થઈ ઘોળો, આ પાણી અણમોલ છે। ઝરમર ઝરમર જ્યારે વરસાદ વરસતો હોય ત્યારે ધીમે ધીમે ધરતી ઉપર આવેલી નદીઓ નાળા અને તળાવ આ બધામાં પાણી ધીમે ધીમે ભરાતું જાય છે, અને એટલું બધું ભરાઈ જાય છે કે થોડા સમય પછી એ છલકાઈ પણ જાય છે। અને આ બધું જ પાણી કે જે અંતે ક્યાં સમુદ્રમાં ચાલ્યું જતું હોય છે, બરાબર। તો સાગરમાં ચડતો થઈ ઘોળો આ પાણી અણમોલ છે, મીન્સ કે નદી નાળા તળાવ સરોવર આ બધું જ પાણી અંતે છલકાઈને સમુદ્રમાં ચાલ્યું જતું હોય છે। એટલે સાગરમાં જાણે ઘોળા થઈ રહ્યો હોય એવું આપણે લાગે, કારણ કે ત્યાં પાણીનો ધોધ પુષ્કળ હોય છે। જ્યારે નદી નાળા અને તળાવ છલકાય ત્યારે એનો પાણીનો ધોધ કેવો હોય? એકદમ પુષ્કળ, બરાબર। એટલે એના મોજાને ઘોળા તરીકે અહીં ઉપમા આપેલી છે। હિમગીરીની ટોચે એ બરફ થઈ બેસતું, હિમગીરી, હિમ એટલે ખબર આવી જોઈએ આપણને, બરફ, ગીરી એટલે પર્વત, બરફનો એવો પર્વત એને કહેવાય હિમ પર્વત અથવા તો હિમગીરી। તો જેની ટોચે બરફ થઈ એ બેસતું પાણી છે, એના કુદરતમાં કેટલા 3 સ્વરૂપ હોય, એક પ્રવાહી સ્વરૂપ હોય જેને આપણે શું કહીએ છીએ, પાણી, પછી એનું ઘન સ્વરૂપ હોય જેને આપણે શું કહીએ છીએ, બરફ, અને જ્યારે સૂર્યનો તડકો એની ઉપર પડે આ પ્રવાહી ઉપર એટલે કે પાણી ઉપર ત્યારે એ બાષ્પીભવન સ્વરૂપે આકાશમાં જાય છે, જે એનું કયું સ્વરૂપ છે, વાયુ સ્વરૂપ છે, બરાબર। તો સંસારમાં માત્ર એક જ એવી વસ્તુ છે પાણી કે જે ત્રણેય સ્વરૂપમાં આપણને જોવા મળે છે, બીજું એક પણ એવું નથી, બરાબર। પાણી કે જેનું પ્રવાહી સ્વરૂપ, ઘન સ્વરૂપ એનું બરફ, અને વાયુ સ્વરૂપ એનું વરાળ, બરાબર। તો હિમગીરીની ટોચે એ બરફ થઈ બેસતું, એને ઉકાળતા વરાળ થઈ ઉડતું છે ને, હમણાં મેં વાત કરી હિમગીરી કે જે બરફ સ્વરૂપ હોય છે પાણી, ન્યાય એકચ્યુઅલમાં પાણી તો હોય જ છે, એને ઉકાળતા વરાળ થઈ જતું જ્યારે સૂર્યનો તડકો એના ઉપર પડે, એટલે એ બરફ છે ધીમે ધીમે પીગળવા લાગે, પીગળવા લાગે એટલે શું થઈ જાય, પ્રવાહી સ્વરૂપ થઈ જાય, એટલે આ બરફ હવે કેવો થઈ ગયો, ઘટી ગયો, અને શું થઈ ગયું, પ્રવાહી સ્વરૂપ એટલે કે પાણી। ઝરણાના ગીતના છોડો આ પાણી અણમોલ છે, ઝરણું છે ક્યારે હોય, જ્યારે પર્વત હોય, બરાબર, પર્વત હોય અને અહીંયા પાણી હોય, એ ધીમે ધીમે જ્યારે પર્વત પરથી નીચે વહેતું હોય ત્યારે ઝરણું બનીને વહેતું હોય છે, બરાબર। ખેતીવાડીને ઝાડવા જીવાડતું, હવે આ ઝરણાનું પાણી છે એ ક્યાં જશે, ધીમે ધીમે ખેતીવાડી આજુબાજુના બગીચા બાગ ત્યાં
જે નાના નાના એવા છોડવાઓ હોય તો એને પાણી મળે ત્યારે એ છોડવા છે વૃદ્ધિ પામે છે, વિકાસ થાય છે એનો, એટલે કે નાનામાંથી મોટા થાય છે. પશુ પંખીને પ્રેમથી એ પોષતું, પશુ પંખી છે એને પણ આ પાણી પોષણ આપે છે. માનવીની રગે રગમાં દોડે, દરેક મનુષ્યના રગે રગમાં પાણી આવેલું જ હોય છે અને આ પાણી અણમોલ છે, પાણી વગર મનુષ્ય જીવી શકે નહીં. દુકાળના દુઃખ ભર્યા દાડા દેખાડ, ઘણી વખત વરસાદ ના આવે એવું પણ થાય તો એવી સ્થિતિને શું કહેવાય? દુષ્કાળ અથવા તો દુકાળ. તો દુકાળના સમયે પાણી ન મળતા આપણને પાણીનું મૂલ્ય છે સમજાય ત્યારે, કે પાણી કેટલું જરૂરી છે, બરાબર. ક્યારે? દુષ્કાળના સમયમાં, કે જ્યારે કોઈ પણ જગ્યાથી આપણને પાણી છે મળતું નથી હોતું, તો ત્યારે એ દુઃખ ભર્યા દિવસો પણ દેખાડે છે પાણી, બરાબર. પૂરની પ્રચંડતાએ હૈયું હલાવતું, હવે ઘણી વખત એ દુઃખ ભર્યા દિવસો વીતી ગયા પછી અચાનક એવો સમય આવે છે કે પાણી પુષ્કળ વરસાદ સ્વરૂપે વહે છે આ ધરતી ઉપર, અને એવી સ્થિતિમાં આવી જાય છે આપણે કે પૂર આવી જાય છે. તો આ પૂરને કારણે ચારે બાજુ પાણી પાણી થઈ જાય છે અને દુઃખ ભર્યા દિવસો જે છે દુષ્કાળના એ દૂર થાય છે ત્યારે, બરાબર. જેમ કે અત્યારે આપણે જોઈએ છીએ ઘણો બધો વરસાદ છે વરસી રહ્યો ચારે બાજુ, બરાબર. એના કારણે જે પીવાના પાણીની જે તંગી હતી, અછત હતી, એ પણ આજે પૂરતી થઈ ગઈ છે. કૂવા નળ ડંકીમાં ડોકાતું આ પાણી અનમોલ છે, છે ને. વરસાદ જો વધારે સારો વરસે તો કૂવા ભરાઈ જાય, બરાબર, અને આપણા નળમાં સિંચાઈ દ્વારા પાણી છે સહેલાઈથી આવી જાય. ડંકીમાં પણ પાણી છે ના આવતું હોય તો એ હવે આવવા લાગ્યા. તો આ પાણી કેવું છે? અણમોલ છે, કે જે આપણે ખૂબ જ જરૂરી. કોણે ગાયેલું છે? રાજુ કાગ મિયાલના, બરાબર. ચાલો આગળ વાત કરીએ. શું તમે પાણી પર કોઈ ગીત કે કવિતા જાણો છો? તો તે વર્ગમાં ગાઓ. ત્યાર પછી પાણી શું કરી શકે આ કવિતામાં, તેવી કઈ કઈ બાબતો છે એ તમારે ધ્યાન દોરીને લખવાનું છે. ત્યાર પછી વિચારો અને લખો. જ્યાં પાણી જરૂર હોય તેવા તેના માટે રાઇટ કરો. તો રમત રમવામાં પાણી આપણે જરૂરી છે. અહીં તમને ઘણા બધા ઓપ્શન આપેલા, જેમાં પાણી જરૂર હોય એમાં આપણે રાઇટ કરવાનું છે. રમત રમવામાં પાણી જોઈએ નહીં, લખવામાં ન જોઈએ, પંખો ચલાવવા ન જોઈએ, ગાવામાં પાણી જરૂર નથી, ચા બનાવવા એમાં પાણી જોઈએ એટલે રાઇટ, ચિત્ર બનાવવા કલર પૂરવા માટે આપણે પાણી જોઈએ, હોડી ચલાવવામાં પાણી જરૂરી છે, માટી ગૂંદવા માટે એમાંય પાણી જરૂરી છે, કારણ કે જેનાથી માટી છે કેવી પોચી થાય પાણી નાખીએ એટલે. પછી વૃક્ષો ઉગાડવા માટે પાણી તો જરૂરી જ છે, બરાબર. તો એટલામાં આપણે કરશે રાઈટ. ચાલો આગળ વાત કરી. પાણી વગર તમે શું કરી શકો? વિચારો, પાણી વગર શું કરી શકીએ આપણે? તો ઉપર હમણાં આવ્યું હતું, રાઈટ નહોતું કઈ રૂઈ, બધામાં આવશે. રમી શકીએ, પછી બોલી શકીએ, પછી ચાલી શકીએ, અને ભણી શકીએ, બરાબર. પાણી વગર તમે શું ન કરી શકો? પાણી વગર આપણે રસોઈ છે ન કરી શકીએ, ત્યાર પછી સ્નાન છે ન કરી શકીએ, પાણી વગર સ્નાન ન થાય, કપડાં વાસણ છે એને આપણે ધોઈ ન શકીએ, ત્યાર પછી તરસ છે એ આપણી છીપાઈ ન શકે, ખૂબ જ અગત્યનું. ચલો, પાણી વધારે અથવા ઓછું, નીચેની પ્રવૃત્તિઓને પાણી જરૂરિયાત મુજબ ગોઠવો. જે કામમાં વધારે પાણી જોઈએ તેનાથી શરૂઆત કરો. ચલો, સ્નાન કરવા માટે પાણી કેટલું જોશે? પછી પીવા માટે, ઘર સાફ કરવા માટે, ખેતરમાં પાણી આપવા માટે, માટી ગૂંદવા માટે અને રાંધવા માટે.
પાણીની જરૂરિયાત હોય એ મુજબ આપણે વધારે અથવા તો ઓછું લખવાનું છે. તો ચલો વિચારો. હા, તો પહેલું શું આવશે? ખેતરમાં પાણી આપવા. આપણે વન નંબરમાં લખશી. ત્યાર પછી બીજું ઘર સાફ કરવા. ત્યાર પછી સ્નાન કરવા. ત્યાર પછી માટી ગૂંદવા. ત્યાર પછી રાંધવા. અને છઠ્ઠું પીવા માટે પાણી. બરાબર. તો આ રીતે આપણે ક્રમમાં વાક્ય છે લખવાના છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છઠ્ઠામાં પીવા માટે. બરાબર. આ બધા શબ્દો આપણે લખવાના જ છે, કારણ કે આ બધી રોજ ક્રિયાઓ પાણી દ્વારા થતી હોય છે. એટલે ચલો આગળ વાત કરીએ. હવે પ્રશ્ન એ થાય કે પાણી છે ક્યાંથી મળે છે? તો મેં સ્ટાર્ટિંગમાં જ વાત કરી હતી, વરસાદ સ્વરૂપે જ્યારે પાણી નદી તળાવ ઝરણાઓ વહેતા હોય છે તો આના દ્વારા સિંચાઈ કરી આપણે પાણી મેળવતા હોઈએ છીએ. બરાબર. તો ચલો, પાણી મેળવવા તમારા ઘર કે આજુબાજુ કે જે જગ્યાઓ હોય તેના પર સર્કલ કરવાનું છે. જો તમારી આજુબાજુ જો ગામડામાં રહેતા હોય આપણે તો કૂવો હોય. બરાબર. ત્યાર પછી હેન્ડપંપ છે એ પણ હોય સિંચાઈ તરીકે. પછી નળ તો બધાને ત્યાં હોય જ, ટાંકીએ હોય. બરાબર. તો આમાં આપણે કરશું સર્કલ કે જે આજુબાજુ જોવા મળતી જ હોય છે મોટાભાગે. ચલો વિચારો અને લખો. શું તમે જમીનમાંથી ગરમ પાણી બહાર આવતું જોયું છે? હા. તો જમીનમાંથી ગરમ પાણી આવતું હોય તો એને ગરમ પાણીના ઝરા કહેવાય. કે જે અમે ક્યાં જોયા છે? સૌરાષ્ટ્રના જૂનાગઢ નજીક આવેલા તુલસી શ્યામ નામના સ્થળે ગરમ પાણીના કુંડ અમે જોયા છે. બરાબર. જૂનાગઢમાં આવેલા તુલસી શ્યામ કે જ્યાં ગરમ પાણીના કુંડ આવેલા છે, તમે ત્યાં સ્નાન પણ કરેલું હશે. અને એવું કહેવાય છે આ તુલસી શ્યામ જે ગરમ પાણીના કુંડમાં સ્નાન કરી એનાથી ઘણા બધા રોગો જે છે આપણા શરીરમાં ચામડીના એ દૂર થાય છે. બરાબર. તો આમાં જાઓ ત્યાં સ્નાન કરવું જોઈએ. ચલો આગળ વાત કરી. તમારા શહેરમાંથી કે ગામમાંથી કોઈ નદી પસાર થાય છે? જો હા તો આ નદીનું નામ લખો. હા, આપણા શહેરમાંથી કઈ નદી પસાર થાય છે? હા, આપણે જામનગર શહેરમાં રહીએ છીએ. તો કઈ નદી? રંગમતી અને નાગમતી. રંગમતી અને નાગમતી એવી બે નદીઓ પસાર થાય છે. તમે જાણતા હો તેવી બીજી નદીઓના નામ લખો. ચલો આપણે જાણતા હોય એવી બીજી કઈ કઈ નદી છે? ઘણી બધી છે એવી, જેમ કે નર્મદા કે જે આપણે ગુજરાતની જીવાદોરી કહેવાય, પછી તાપી, સરસ્વતી, ગંગા. બરાબર. નર્મદા, તાપી, મહીસાગર, બનાસ, સરસ્વતી, રૂપેણ, મેશ્વો, હાથમતી, વાત્રક, શેઢી, દમણગંગા, ભાદર, કનકાવતી, મચ્છુ અને શત્રુ જેવી ઘણી બધી નદીઓ છે. બરાબર. ચલો આગળ વાત કરીએ. ઘરમાં તમે પીવાનું પાણી ક્યાંથી મેળવો છો? તો માં શું લખશે? આપણે ઘરમાં આપણે પીવાનું પાણી ગ્રામ પંચાયત દ્વારા પાણીની ટાંકી જે બનાવેલ હોય એમાં નળના જોડાણ દ્વારા આપણે પાણી મેળવતા હોઈએ છીએ. અને આજકાલ તો આપણે ત્યાં મોટર હોય અને મોટર થ્રુ પાણી મેળવતા હોઈએ છીએ. તમારે પાણી મેળવવા ક્યાં જવું પડે છે? હા, ગામડામાં રહેતા હોય આપણે તો પાણી ભરવા માટે આપણે કૂવા પાસે જવું પડે, પરંતુ આજકાલ આપણે પાણી મેળવવા માટે બહાર ક્યાં જવું પડતું નથી, કારણ કે ઘરમાં જ બધાની લાઈન હોય છે, પાઇપલાઇન, નળની લાઈન અને અમુકને મોટર હોય. બરાબર. તો એના દ્વારા તે પાણી મેળવતા હોય. પાણી લાવવા માટે કેટલો સમય લાગે છે? કૂવામાંથી આપણે પાણી ઘર
तरफ लई आवुं होय तो आपणे वार लागे, बराबर। परंतु आजे आपणे घरे ज पाणी मळी जतुं होवाथी पाणी लावा माटे वार लागती नथी। એટલે કેટલો સમય લાગશે? ખૂબ જ ઓછો સમય, બરાબર। જવાબ આપણે લાગશે ખૂબ જ ઓછો। આપણે પાણીનો સંગ્રહ કરવાની જરૂર છે કેમ? હા, આપણે પાણી સંગ્રહ કરવાની જરૂર છે, કારણ કે પાણી ફક્ત સવાર સાંજ થોડા સમય માટે જ આવતું હોય, બરાબર। એટલે ચલો, તમારા ઘરમાં પાણીનો સંગ્રહ ક્યાં થાય છે? તો ટાંકીમાં। શું તમારી અને પડોશીની પાણી લાવવાની જગ્યા જુદી છે કેમ? હા, અમારી અને પડોશની પાણી લાવવાની જગ્યા જુદી જુદી છે કેમ? કારણ કે બંનેની પાઇપલાઇન જે છે એ અલગ અલગ છે। ચલો આગળ વાત કરીએ। તમારા ઘરમાં પાણીનો સંગ્રહ કરવા વપરાતા વાસણમાં રંગ પૂરો, તો આમાં તમારે મિત્રો રંગ પૂરવાનો છે। ચલો આગળ વાત કરી। તમારી નોટબુકમાં બીજા પાત્રોના ચિત્રો દોરો, એવા પાત્રો કે જેમાં આપણે રોજબરોજ પાણી ભરતા હોઈએ। ચલો એમાં તમને સૌથી ઓછું પાણી સંગ્રહ શામાં થાય છે? તો સાવ સહેલું, કેમાં કરશે આપણે? લોટામાં। તો અહીંયા આપણે લખશી લોટો અથવા લોટામાં। સૌથી વધારે પાણી સંગ્રહ શામાં થાય છે? તો ડોલમાં। ચલો ત્યાર પછી કયા કયા પાત્રમાં સરખું પાણી ભરી શકાય છે? તો માટલી અને ઘડામાં પાણી કેવું સરખું જ ભરી શકીએ। ચલો ચક્કુ છે ખૂબ જ વ્યાકુળ છે, રૂચણ અને ચક્કુને ખૂબ જ તરસ લાગી, તેમના કાકાએ બંનેને કેરીનો બાફલો સ્ટીલના પ્યાલામાં આપ્યો, પરંતુ ચક્કુને બાફલો કાચના પ્યાલામાં પીવો હતો। તેના કાકાએ બાફલો કાચના પ્યાલામાં આપ્યો, પરંતુ ચક્કુ છે ખૂબ ખુશ ન હતી। તેણે ફરિયાદ કરી કે કાકા, તમે મને ઓછો બાફલો આપ્યો છે। પિક્ચરમાં તમે જોઈ શકો છો, બરાબર, આમાં વધુ છે ને આમાં ઓછું। ચર્ચા કરો અને કહો, શું ચક્કુના કાચના પ્યાલામાં ઓછો બાફલો હતો? આમાં આપણે એક્ચ્યુઅલમાં જોઈએ તો બંનેમાં સરખું જ છે કેમ? કારણ કે આ પોળો વધારે છે ને આ પોળો ઓછો ગ્લાસ, બરાબર, ને બેમાં કેવું છે પાણી સરખું જ છે, એટલે કે બાફલો છે એ સરખો જ છે, પણ આની સાઇઝ નાની હતી એટલે એને ચકુંડ લાગતું હતું કે આમાં ઓછો બાફલો આવ્યો, બરાબર। ચલો આગળ વાત કરી। જ્યાંથી પાણી મળી આવે છે તેવા સાત નામ શોધી તમારે અહીં લખવાના છે। ચલો પહેલું તમને આપેલું છે ઓલરેડી, જળધોધ। ત્યાર પછી છે ઝરણું, એ તમારે અહીં લખવાનું છે। ત્યાર પછી તળાવ, બરાબર, એ આપણે આમાં લખશી। પછી દરિયો, એ આપણે એના પછીનામાં લખશી। ત્યાર પછી નદી, ત્યાર પછી કૂવો, ત્યાર પછી ટ્યુબવેલ, ખ્યાલ આવી ગયો? એવા કેટલા નામ થયા? આ 1, 2, 3, 4, 5, 6 અને 7 તમારે એવા સાત નામ લખવાના છે। જો એ સિવાય પર તમને કોઈ મળે તો એ તમારે બાકીના જે બોક્સ છે એમાં લખવાના છે, ખ્યાલ આવી ગયો? ચલો આગળ વાત કરીએ। બીજાથી અલગ હોય તેના પર તમારે સર્કલ કરવાનું છે। ચલો નદી, પર્વત, તળાવ, ઝરણું અને સરોવર। જો નદીમાંય પાણી હોય, તળાવમાં હોય, ઝરણામાં હોય, સરોવરમાં હોય, પર્વતમાં ક્યારેય પાણી હોય નહીં, એટલે એના ઉપર કરશે આપણે સર્કલ। ત્યાર પછી માછલી, બતક, વાંદરો, મગર, કાચબો, તો આ બધા જ પાણીમાં રહેતા છે, માછલી, બતક, મગર ને કાચબો, પણ વાંદરો કોઈથી પાણીમાં રહે નહીં, એટલે એના ઉપર કરશે આપણે સર્કલ। ત્યાર પછી મોટરગાડી, બસ, હોડી, આગગાડી અને સાયકલ, આ બધા જમીનમાં જોવા મળે, પરંતુ હોડી એક જ એવું છે કે જે પાણીમાં જોવા મળતું હોય છે, એવું વાહન છે, એટલે હોડીમાં કરશે આપણે સર્કલ। ત્યાર પછી સ્નાન કરવામાં, કપડાં ધોવામાં, તરવામાં, વાળ ઉડવામાં અને માટી ગૂંદવા। ચલો આમાંથી અલગ ક્યું પડે છે? હા,
પણ આ બધામાં આપણે પાણી જોઈએ, પણ વાળવામાં ક્યારે પાણીની જરૂર પડતી નથી, એટલે એના વગર છે આપણે સર્કલ. ચલો રંગોની રમત છે. હવે એક કાગળ લો, કાગળને વચ્ચેથી વાળો, હવે તેને ખોલો, તેના ઉપર જુદા જુદા રંગોના ટીપા મૂકો, કાગળને ફરી વાળો અને તેને દબાવો, કાગળ ખોલો, જુઓ તમે શું બનાવ્યું. આવું તમારે કરવાનું છે. કેનું પિક્ચર છે? ચામાચીડિયું. હા બરાબર, તો આ તમારી પ્રવૃત્તિ હતી. અને મિત્રો અહીં આપણે આ લેસન પૂર્ણ કરીએ છીએ. ફરી પાછા મળશું નેક્સ્ટ વિડીયોમાં. થેન્ક યુ.